નમસ્કાર, અનસલી ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે આપણે ચીઝ કોર્ન પાલક સેન્ડવિચ બનાવીશું. પાલક અને કોર્નનો ઉપયોગ કરીને બનાવેલી આ સેન્ડવિચ એકદમ ક્રીમી બને છે. એમાં તમારે ગ્રીન ચટણી, ટોમેટો સોસ કે પછી મેયોનીઝની પણ જરૂર નથી પડતી. અહીં મેં એક નોનસ્ટિક પેન લીધી છે, તેમાં હું 2 ટેબલસ્પૂન જેટલું બટર લઈ લઉં છું. હવે સૌથી પહેલાં આપણે પાલકને સાંતળી લેવાની છે. તો અહીં મેં 200 ગ્રામ જેટલી પાલકને આ રીતે કાતરથી એકદમ બારીક સમારી લીધી છે. મીડિયમ ફ્લેમ પર પાલકને અહીં આપણે 5 મિનિટ માટે સાંતળી લઈશું. પાલક આ રીતે થોડી શ્રિંક થઈ જાય, એમાંથી પાણી છૂટવા લાગે એટલે હવે આપણે તેમાં 1 ટેબલસ્પૂન જેટલો મેંદો એડ કરીશું. મેંદાને હવે આપણે પાલકની સાથે 2 મિનિટ માટે શેકી લઈશું. અહીં મેંદો બરોબર શેકાઈ જાય પછી હવે આપણે તેમાં દૂધ એડ કરીશું. અહીં મેં અડધો કપ જેટલું દૂધ લીધું છે, તેમાંથી હું અત્યારે 1/4 કપ જેટલું દૂધ એડ કરી દઉં છું. જરૂર લાગશે તો બીજું દૂધ આપણે પાછળથી પણ એડ કરીશું. અંદર આપણે જે મેંદો મિક્સ કર્યો છે એ બધું જ દૂધ એબ્સોર્બ ના કરી લે ત્યાં સુધી આને આપણે ચડવા દઈશું. 1 કપ જેટલા સોફ્ટ કોર્નને અહીં મેં પહેલેથી જ બોઇલ કરીને રાખ્યા છે, તેને આપણે આમાં મિક્સ કરી દઈએ. આની સાથે હું અહીં 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ મિક્સ કરી દઉં છું. બિલકુલ ઓપ્શનલ છે, જો નાના બાળકો માટે બનાવતા હોય તો એને તમે સ્કીપ પણ કરી શકો છો. 1/2 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર અને સાથે હું અહીં 1/2 ટીસ્પૂન જેટલું મીઠું પણ એડ કરી દઉં છું. તો આ ફિલિંગને તમે જ્યારે 2 બ્રેડની વચ્ચે ભરો ત્યારે એટલું ઢીલું ના હોવું જોઈએ કે બ્રેડની બહાર નીકળી જાય. એટલે આમાં આપણે જે દૂધ મિક્સ કર્યું છે એ બધું જ એબ્સોર્બ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનું છે. તો હવે આપણે જોઈ રહ્યા છીએ કે દૂધ હતું એ બધું જ એબ્સોર્બ થઈ ગયું છે અને આનું સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. આમાંથી હવે બટર પણ રિલીઝ થવા લાગ્યું છે. હું અહીં ગેસને થોડીક વાર માટે એકદમ લો કરી દઉં છું અને હવે આમાં આપણે ચીઝ મિક્સ કરી દઈએ. સેન્ડવિચમાં તો એવું છે ને કે તમે જેટલા ચીઝ અને બટર એમાં વધારે મિક્સ કરશો ને એટલી જ વધારે ક્રીમી બનશે. તો ચીઝ છે એ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ લો. ચીઝને અહીં આપણે એકદમ મેલ્ટ કરી દઈશું. તો હવે અહીં આપણે જોઈ રહ્યા છીએ કે આમાં બધું જ દૂધ એબ્સોર્બ થઈ ગયું છે. ચીઝ નાખ્યું એ પણ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે અને આનું સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. તો આ રીતે જ આપણે આની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો અહીં આપણે ગેસને બંધ કરી દઈએ. છેલ્લે આમાં હું થોડી કોથમીર પણ મિક્સ કરી દઉં છું. થોડી કોથમીર નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અહીં તમે મેંદો અને દૂધ એ બંને સ્કીપ કરીને પણ આ ફિલિંગ તૈયાર કરી શકો છો. પણ મેંદો અને દૂધ નાખશો તો આપણે જે પાસ્તાનો જે વ્હાઈટ સોસ બનાવતા હોઈએ છીએ તેવો આનો ટેસ્ટ બનશે અને એના કારણે આ થોડું વધારે ક્રીમી પણ બનશે. તો આમાંથી લગભગ તમે 5 થી 6 સેન્ડવિચ બનાવી શકો છો. સેન્ડવિચ માટે અહીં મેં વ્હાઈટ સ્લાઇસ બ્રેડ લીધી છે. અહીં તમે મલ્ટીગ્રેન કે પછી વ્હીટ બ્રેડ પણ લઈ શકો છો. આ બંને સ્લાઇસ પર પહેલાં આપણે બટર એપ્લાય કરી દઈએ. ફરી એકવાર થોડા ચીલી ફ્લેક્સ અને મરીનો પાવડર એ બંને સ્પ્રિંકલ કરી દઈએ. આની પર તમારે થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરવો હોય તે પણ કરી શકો છો.
હવે આની પર આપણે મોઝરેલા ચીઝ પાથરી દઈશું. ઘરમાં જો નાના બાળકો હોય તો એમને સ્ટ્રેચ સેન્ડવિચ ખૂબ જ ભાવતી હોય છે. તો સેમ એ જ રીતે મેં બીજી સેન્ડવિચ પણ બનાવી લીધી છે. તો આ સેન્ડવિચ છે એને અહીં આપણે ટોસ્ટરમાં બનાવી રહ્યા છે, એટલે બ્રેડની બંને સ્લાઇસ પર ઉપર અને નીચે બંને બાજુ આપણે બટર લગાવી દઈશું. આનાથી સેન્ડવિચ છે એ ઉપરથી થોડી કડક અને એકદમ લાલ બનશે. હવે બ્રેડ પર આપણે જે બટર લગાવી છે એ પોર્શન અહીં આપણે નીચેની બાજુ રાખીશું. હવે ઉપરના લેયર પર પણ આપણે થોડું બટર એપ્લાય કરી દઈશું. તો સેન્ડવિચને આ રીતે ટોસ્ટરમાં પણ બનાવી શકાય છે, અને એને તમારે પેનમાં શેકવી હોય તે રીતે પણ તમે બનાવી શકો છો. તો અહીં આપણી સેન્ડવિચ શેકાય ત્યાં સુધીમાં આપણે એક સેન્ડવિચ નોનસ્ટિક પેનમાં પણ બનાવીને જોઈ લઈએ. તો એ જ રીતે અહીં મેં બીજી એક સેન્ડવિચ પણ બનાવીને તૈયાર કરી લીધી છે. આ સેન્ડવિચને આપણે અહીં પેનમાં શેકવાની છે, તો એની ઉપરની બાજુ પણ આપણે આ રીતે બટર એપ્લાય કરી દઈશું. પેનમાં મૂકતી વખતે આપણે જે બટર લગાવી છે એ પોર્શન આપણે નીચેની બાજુ રાખીશું. હવે આની ઉપરની બાજુ પણ આપણે બટર લગાવી દઈએ. હવે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ સેન્ડવિચ બંને બાજુથી એકદમ કડક અને થોડી લાલ ના થઈ જાય ત્યાં સુધી એને આપણે શેકી લઈશું. આ રીતે તમે પેનમાં સેન્ડવિચ બનાવશો તો અંદર જે મોઝરેલા ચીઝ હોય છે એ ખૂબ જ સરસ રીતે મેલ્ટ થઈ જાય છે. તો બંને બાજુથી ખૂબ જ સરસ શેકાઈને એકદમ કડક અને લાલ થઈ ગઈ છે. હવે આપણે તેને પેનની બહાર કાઢી લઈએ. તમે બીજી બધી જ સેન્ડવિચ ખાઓ એના કરતાં આ સેન્ડવિચનો ટેસ્ટ તમને થોડો અલગ લાગશે. આ સેન્ડવિચ એકદમ ક્રીમી અને થોડા માઇલ્ડ ટેસ્ટવાળી બને છે. તો આ રીતે ચીઝ, કોર્ન અને પાલક સેન્ડવિચ બનાવીને તમે જરૂરથી એકવાર ટ્રાય કરો, અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે પહેલાં કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. અને આ બાજુ આપણી ગ્રીલ સેન્ડવિચ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. આ સેન્ડવિચને તમે ટોમેટો સોસ અને ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, અને એના વગર ટેસ્ટ કરશો તો પણ એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. હવે આને આપણે કટ કરી લઈએ અને પછી આપણે તેને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ એકદમ ક્રીમી અને લઝીઝ પાલક સેન્ડવિચને બનાવીને તમે જરૂરથી એકવાર ટ્રાય કરો, અને તમને જો એ પસંદ આવે તો એને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ના ભૂલશો. તો ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.